નમસ્તે બાળકો, આજે આપણે ગણિત ધોરણ 8 પ્રકરણ 11 માપન એમાં અહીંયા તમને પ્રશ્ન આપેલો છે કે નીચે આપેલા આકારોના ક્ષેત્રફળ અને પરિમિતિ શોધો. આપણે ધોરણ 7 માં ક્ષેત્રફળ અને પરિમિતિ શોધતા શીખી ગયા છીએ. અહીંયા તમને સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલો છે, એનું ક્ષેત્રફળ અને પરિમિતિ શોધવાની છે. તો આપણે ધોરણ 7 માં પણ શીખ્યા હતા પ્રવૃત્તિ સાથે કે આ સમાંતર બાજુ ચતુષ્કોણ તમે અહીંયાથી કાપી આ ટુકડો અને આ બાજુ લગાવી દો તો લંબચોરસ થઈ જશે. આ ટુકડો કાપી અને આ બાજુ લગાવી દો તો શું થઈ જશે? લંબચોરસ. તો જે લંબચોરસ નું ક્ષેત્રફળ છે એ જ સમાંતર બાજુ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ થઈ ગયા. લંબચોરસ નું ક્ષેત્રફળ આપણને ખબર છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ ની જગ્યા અહીંયા આપણે આધાર લેવાનું, લંબાઈ જે છે એ જ આધાર થશે અને પહોળાઈની જગ્યાએ આપણે ઊંચાઈ ગણશું. તો ચાલો આપણે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધી લઈએ. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ. તો કેટલા છે આધાર? તો કે 14 સેમી અને ઊંચાઈ 7 સેમી. તો 14 ગુણ્યા 7 કરી દો તો 14 ગુણ્યા 7 કરશું તો 14 સીતા 98. 14 સીતા 98 ક્ષેત્રફળ છે. તો આપણે સેન્ટીમીટર નો વર્ગ મૂકશું કારણ કે એકમ સેન્ટીમીટરમાં છે, અથવા તો ચોરસ સેન્ટીમીટર મૂકો તો પણ ચાલે. આપણને પરિમિતિ અને ક્ષેત્રફળ બંને શોધવાનું કહે છે, આપણે સાથે સાથે પરિમિતિ પણ શોધતા જઈએ. તો સમાંતર બાજુ ચતુષ્કોણની પરિમિતિ આપણને ખબર છે કે પરિમિતિ એટલે બધી બાજુઓના માપનો સરવાળો. સમાંતર બાજુ ચતુષ્કોણ અને લંબચોરસ પણ બની શકે. આપણે જોયું કે આ ભાગ કાપીને અહીંયા લગાવી દઈએ તો લંબચોરસ બની જાય. તો લંબચોરસની પરિમિતિ જે છે એ જ થશે આની. તો સૂત્ર પણ આપણે લંબચોરસ વાળું મૂકી દઈએ, 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો લંબાઈ 14 અને પહોળાઈ 7. તો 2 14 ને 7 સરવાળો કરી દો 21. તો 21 ગુણ્યા 2 તો 21 દૂ 42 સેન્ટીમીટર, જે આપણને સમાંતર બાજુ ચતુષ્કોણની પરિમિતિ મળી ગઈ. અથવા તો તમે બધી બાજુઓના માપનો સરવાળો કરી દો તો પણ આટલી જ મળશે. ચાલો હવે બીજી આકૃતિ જુઓ. અહીંયા તમે જુઓ છો કે અર્ધવર્તુળ છે. તો આપણે અર્ધવર્તુળનું ક્ષેત્રફળ પહેલા શોધવાનું છે. તો અર્ધ વર્તુળનું ક્ષેત્રફળ, અર્ધવર્તુળ છે એટલે આપણે 2 વડે ભાગશું વર્તુળના ક્ષેત્રફળને. તો વર્તુળનું ક્ષેત્રફળ છે પાઈ આર વર્ગ, એને 2 વડે ભાગી દો એટલે આપણને અર્ધ વર્તુળનું ક્ષેત્રફળ મળી જશે. તો ચાલો પાઈ એટલે આપણે પાઈની જગ્યાએ 22/7 લઈશું અને આર અહીંયા તમે જુઓ કે વ્યાસ, વ્યાસ 14 છે. તો આ જુઓ આ તમારી ત્રિજ્યા છે એ તમને 7 આપેલી છે. તમે આ રીતે પણ શોધી શકો, આ 7 આપેલી છે અને આ વ્યાસ 14 આપેલો છે. તો ત્રિજ્યા એટલે વ્યાસના અડધા. તો 14/2, 14/2 એટલે 7 સેમી. તો આપણે લખી દઈશું કે આપણને ત્રિજ્યા કેટલી મળી, 7 સેમી. તો અહીંયા 7 વર્ગ છે તો 2 વખત કરશું ભાગ્યા 2. તો અહીંયા 7 × 2 લખી દઈશું, 7 ઉડી ગયા, 11 × 2 2 પણ ઉડી ગયા. હવે તમે જુઓ 11 × 7 તો 11 × 7 = 77, 11 × 7 = 77. અહીંયા સેન્ટીમીટર એકમ છે તો સેન્ટીમીટરનો વર્ગ મૂકશું કારણ કે ક્ષેત્રફળ છે. હવે આપણે પરિમિતિ શોધીએ અર્ધવર્તુળની પરિમિતિ
बराबर अपने वर्तुळनो वर्तुळनी परिमिति अपने जाणीए छीए के 2 पाई आर अहींया तमने अर्धवर्तुळ कीधुं छे तो आपणे शुं करशुं तो के 2 पाई आर अर्धवर्तुळ छे तो 2 वडे भागी देशुं अने तमे जुओ आटला पाडवी थई गई आ परिमिति 2 वडे भागी दो એટલે પાઈ આર થઈ ગઈ અને તમે જુઓ કે આ વ્યાસ પણ ગણવો પડશે તો વત્તા વ્યાસ બે બે ઉડી ગયા પાઈ એટલે 22 ભાગ્યા 7 અને આર એટલે અહીંયા તમને 7 જ આપેલા છે અને વ્યાસ 14 વત્તા 14 ચાલો 7 7 ઉડી ગયા તો 22 વત્તા 14 કરી દો 22 વત્તા 14 કરી દો 4 ને 2 6 અને 2 ને 3 બરાબર 36 સેન્ટીમીટર આ તમને અર્ધવર્તુળની પરિમિતિ મળી ગઈ ચલો હવે ત્રીજું જુઓ આકૃતિ અહીંયા તમને ત્રિકોણ આપેલો છે તો ચાલો આપણે પહેલા ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીશું તો ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને ખબર છે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર वन हाफ पायो गुणिया वेट तो वन हाफ पायो कयो छे तमारो 14 अने वेट केटलो छे तो के 7 चलो 7 नु 14 बे बे उड़ी गया तो 7 गुणिया 7 तो 70 70 ओगम 50 सीता सीता ओगम 50 सेंटीमीटर छे तो क्षेत्रफळ छे माटे वर्ग मुकसू હવે આપણે પરિમિતિ શોધી રહ્યા તો આપણને ખબર છે કે ત્રિકોણની પરિમિતિ બરાબર બધી બાજુઓના માપનો સરવાળો ચાલો કરી દો બધી બાજુઓના માપનો સરવાળો 9 સેમી 11 સેમી વત્તા 14 સેમી 9 ને 11 20 20 ને 14 34 તો આપણને પરિમિતિ મળી 34 સેન્ટીમીટર ત્રિકોણનું ક્ષેત્રફળ ઉગમ 50 સેન્ટીમીટર અને પરિમિતિ 34 સેન્ટીમીટર મળી ચલો હવે ચોથી આકૃતિ જુઓ તો આ આસાની આકૃતિ છે તો તમે તરત કહેશો કે લંબ ચોરસ તો આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધી દઈશું આપણને સૂત્ર ખબર છે કે લંબચોરસનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ આપણને અહીંયા લંબાઈ કેટલી આપેલી છે 14 સેમી અને પહોળાઈ 7 સેમી તો ચલો 14 ગુણ્યા 7 કરી દો 14 સીતા 58 સેન્ટીમીટર છે તો સેન્ટીમીટરનો વર્ગ થશે હવે આપણે ક્ષેત્રફળ શોધ્યું પરિમિતિ શોધી દઈએ લંબ ચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ આપણે સૂત્ર જાણીએ છીએ ધોરણ 7માં પણ શીખી ગયા અને 6માં પણ શીખી ગયા તો 2 લંબાઈ કેટલી છે 14 અને પહોળાઈ કેટલી છે 7 તો સરવાળો કર દો 14 ને 7 21 તો 21 ગુણ્યા 2 તો 42 અહીંયા એકમ સેન્ટીમીટર છે તો સેન્ટીમીટર ચલો હજી એક આકૃતિ છે ચોરસ છે 7 સેમી લંબાઈ અને 7 સેમી પહોળાઈનો ચોરસ આપેલો છે તો ચાલો આપણે ચોરસનું ક્ષેત્રફળ શોધી દઈએ અને પરિમિતિ પણ શોધી દઈએ તો આ રીતે તમને ગમે તે આકૃતિ આપેલી હોય તો તમે આપણે શીખી ગયા છીએ ક્ષેત્રફળ ને પરિમિતિ શોધતા તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ
लंबाई कितनी है तो के सात, सात सेमी गुणिया सात सेमी तो सित्तू सित्तू ओगन पचास सेंटीमीटर नो वर्ग। अबे आपने चौरस नी परिमिति सोचूं ये पर आपने खबर से सूत्र चार गुणिया लंबाई अथवा तो बड़ी बाजू होना माप में सरवाड़ कर दो सात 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 ने सात सात चौक अठ्यावी चार गुणे लंबाई सात सेवन तो सात चौक अठ्यावी सेंटीमीटर जे आपने परिमिति मारी गए। तो आ रीते आपने परिमिति सोचवी हो तो बड़ी बाजू होना माप में सरवाड़ करव पड़े अने क्षेत्रफल सूत्र पर क्षेत्रफल पण गणी सकिए। जो तमने आ वीडियो गमे हो तो तमारा मित्रों सुधी शेर करजो लाइक करजो अने आने पछीना वीडियो जोवा माटे मारी आ चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता जेथी करीने नवा वीडियो नी जाण तरत थाय। आना सिवाय मारी बीजी एक विज्ञान नी पण चेनल छे जेमां धोरण 6-8 तमाम प्रकरण नी क्वीज अने तेना सोल्यूशन माटेना वीडियो बनावेला छे जेनी लिंक हुं तमने डिस्क्रिप्शन मां मूकीश जेथी करीने तमारे જે પ્રકરણની ક્વિઝ રમવી હોય તે રમી શકો અને સોલ્યુશન પણ જોઈ શકો।